नमस्ते विद्यार्थी मित्रों, धोरण 11 विषय मनोविज्ञान प्रकरण नंबर 5 नो आज बीजो विभाग विचारणा की व्याख्या। विचारणा एक प्रतीकात्मक स्वरूप की विचारात्मक प्रक्रिया है, जेनो प्रारंभ व्यक्ति की सामे उपस्थित कोई समस्या थी थाय छे। जारे कोई समस्या हो त्यारे तो एना विषे आपणे विचार करिए, जेमा प्रयत्न अने भूलनी क्रिया पण जोवा मळे छे अने छेले समस्यानो उकेल के निष्कर्ष प्राप्त थाय छे। आवुं वोरेन नामना मनोवैज्ञानिके ईस्वीसन 1934 अंदर कह्युं। सिल्वरमेने 1978 अंदर विचारणानी आवी व्याख्या आपी के विचारणा एक एवी मानसिक प्रक्रिया छे जे उद्दीपक तथा घटनाओना प्रतीकात्मक निरूपण द्वारा कोई समस्यानो उकेल शोधवामां आपणने मदद करे छे। विचारणा एक एवी मानसिक प्रक्रिया छे जे उद्दीपक तथा घटनाओना प्रतीकात्मक निरूपण द्वारा कोई समस्यानो उकेल शोधवामां आपणी मदद करे छे। ज्यारे सिकारेली अने मेयरे 2006 अंदर विचारणानी व्याख्या आपता आपणने आवुं कह्युं के व्यक्ति ज्यारे कोई माहितीनुं प्रक्रियाकरण करतो होय, तेने संगठित करतो होय, समझतो होय अने बीजाओ तरफ ते माहितीनुं प्रत्यायन करतो होय। प्रत्यायन एटले कोई पण बाबतोने आपले करवी, एटले के वातचीत करवी, एने पण प्रत्यायन कहेवाय। त्यारे कही शकाय के तेना मगजमां कोई विचारणा चाली रही छे। आपणे पण ज्यारे बोलता हसुं प्रत्यायन करीए छे त्यारे आपणे पण नेक्स्ट कयुं वाक्य रजू करवुं छे, कई बाबत रजू करवी छे, कयो मुद्दो छे जेना पर डिस्कशन करवू छे, आ बधुं ज मगजनी अंदर विचारता हुईए छीए। आम उपर्युक्त व्याख्याओ स्पष्ट दर्शावे छे के विचारणा मोटे भागे संगठित अने लक्ष्य निर्देशित होय छे। भोजन बनावाथी लई गणितना दाखलानो जवाब शोधवानी दिन प्रतिदिननी बधी गतिविधिओनुं लक्ष्य होय छे। वळी व्याख्याओ ए बाबतनो निर्देश पण करे छे के विचारणा एक आंतरिक मानसिक प्रक्रिया छे जेनुं अनुमान बाह्य के प्रगट वर्तन द्वारा करी शकाय छे। दाखला तरीके ज्यारे आपणे शतरंजना खेलाड़ीने एक चाल चालता पहला केटलीय मिनिट सुधी विचारमग्न अवस्थामां जोईए छीए त्यारे आपणे ए नथी कही शकता के ते शुं विचारी रह्यो छे, परंतु જ્યારે તે આગળની ચાલ ચાલશે ત્યારે આપણે માત્ર અનુમાન કરી શકીએ છીએ કે તે શું વિચારી રહ્યો હતો અથવા કઈ યુક્તિ પ્રયુક્તિ એના મનમાં મૂલ્યાંકન કરી રહ્યો હતો। ઉપર્યુક્ત વ્યાખ્યાઓનું વિશ્લેષણ કરીએ તો આપણે વિચારણાના અમુક લક્ષણોને તારવી શકશું। पहलूँ, विचारणानी शुरुआत कोई ने कोई समस्या थी थाय छे। ज्यारे आपणी समक्ष कोई समस्या आवे त्यारे आपणे ते समस्याना उकेल माटे विचारवानुं चालू करी दईए छीए। दाखला तरीके आजे सांजे मित्र मारा घरे आवी रह्यो छे अने मम्मी घरे नथी, तो नास्तानुं शुं करीशुं? अहीं तमे विविध कौशल्यो विचारशो। आ अगाउ आवी समस्या आवी हती त्यारे तमे शुं करेलू? दाखला तरीके के भले आजे मित्र घरे आवे छे पण पहेला एवुं बन्युं होय के तमे घरे एकला छो, त्यारे तमारा घरे कोई रिलेटिव अथवा तो मेहमान आव्या होय, त्यारे तमे शुं कर्युं हतुं? एने ए बाबतने अहीं कामे लगाडशो के त्यारे जे कर्युं हशे ए आजे ज्यारे आम परिस्थिति छे के तमारो मित्र घेर आवे छे त्यारे पण तमे एनी अंदर पण ए ज उपाय करशो जे तमे पहेला करी चूक्या हशो। શું તે ઉપાય હાલ કામમાં આવી શકશે કે નવીન ઉપાય કરવો પડશે વગેરે। બીજું, વિચારણા એ કેવું છે? તો કે પ્રતિકાત્મક સ્વરૂપની વિચારાત્મક પ્રક્રિયા છે। ખરેખર તો વિચારણામાં કેટલાક પ્રકારના વિચારો ઉત્પન્ન થાય છે અને આવા વિચારોની હારમાળા દ્વારા વિચારણાની પ્રક્રિયા આગળ વધતી રહે છે। મોટેભાગે આ વિચારો પ્રતીક એટલે કે સિમ્બોલ પ્રકારના હોય છે અને કેવા હોય? ક્રમિક હોય, એક પછી એક આવતા જાય, એટલે કે વસ્તુઓ આપણી સમક્ષ હાજર
न होय त्यारे घणीवार तेनी संकल्पना बराबर एटले के सिम्बोल द्वारा एनी विचारणा करीए छीए। दाखला तरीके, मम्मीनी गैरहाजरीमां मित्र आवशे त्यारे बाहर जईने वड़ापाव के पिज्जा खाईशुं एवुं तमे विचारो छो, त्यारे वड़ापावनी मानसिक प्रतिमा एटले के एक इमेज छे ए तमारा मगजमां तैयार थई जाय छे। वळी वड़ापाव विषयनो तमारो ख्याल एटले के संकल्पना पण तमने ए विचारवामां मददरूप बने छे। ત્રીજું છે વિચારવામાં પ્રયત્ન અને ભૂલની પ્રક્રિયા જોવા મળે છે। આપણે આગળ જોયું કે કોઈ સમસ્યાના ઉકેલ માટે વ્યક્તિ વિચાર કરે છે, માત્ર થોડું જ વિચારી લેવાથી સમસ્યાનો ઉકેલ મળતો નથી, તેના માટે વ્યક્તિ માનસિક કસરત કરવી પડે છે કે કેટલાય વિકલ્પોનો વિચાર કરવો પડે, અનુમાનો કરવા પડે, જેને આપણે પ્રયત્ન કહીશું। આવા પ્રયત્નોમાં ભૂલ પણ થાય। આ પ્રયત્ન અને ભૂલની પ્રક્રિયા બે પ્રકારની જોવા મળે છે, શારીરિક તથા માનસિક। વિચાર કરતા હોઈએ ત્યારે હાથની આંગળીઓ હલાવવી, બરાબર, જ્યારે તમે મગજની અંદર ગણતરી કરતા હો છો ત્યારે તમે આવી રીતે ટેરવા ગણતા હો છો, ભલે એ બહુ જ સાહજિક થાય છે જેનો તમને કદાચ ખ્યાલ પણ હોતો નથી। પછી ઘણી વખત વિચાર કરતી વખતે પગ હલાવવા, ઘણાને ચૂની છે એ આવી રીતે પકડવાની અથવા તો આવી રીતે ફેરવવાની ટેવ હોય સતત આવી રીતે, ત્યારે સમજી લેવાનું કે એ વ્યક્તિ કોઈક ગહેરા વિચારો કરી રહે છે। કોઈકને વાળથી રમવાની ટેવ હોય, બરાબર છે, તો ત્યારે એ વિચારી રહી હશે। બધાની અલગ અલગ પ્રકારની ટેવો હોઈ શકે છે, ઘણાને માથું ખંજવાડવાની ટેવ હોય, અથવા તો કંઈક વિચારતા હોય અથવા તો રજૂ કરતા હોય, એ રજૂ કરવા માટે જ્યારે વિચારણા કરતા હશે ત્યારે માથું ખંજવાડશે, પછી નાકના ટેરવા પર આંગળી મૂકી અને કે અથવા તો કપાળ પર હાથ મૂકવો, તેને શારીરિક પ્રગટ પ્રયત્ન અને ભૂલની પ્રક્રિયા કહી શકાય। વળી જ્યારે વ્યક્તિ કોઈ સમસ્યાના ઉકેલ વિશે વિચારે ત્યારે તેના મનમાં કેટલાય પ્રકારની બાબતો પ્રતીકના રૂપમાં આવતી રહે છે, તેમાંથી જે વ્યક્તિ અયોગ્ય સમજે તેવી બાબતો કે વિકલ્પોને પડતા મૂકે છે, એટલે કે છોડી દે છે। આ રીતે વિવિધ સંભવિત ઉકેલોની મદદથી સમસ્યાને નો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરવો અને અયોગ્ય બાબતોને એક પછી એક પડતી મૂકતી જવી, તેને માનસિક પ્રયત્ન અને ભૂલની પ્રક્રિયા કહી શકાય। કોઈ વસ્તુ, વ્યક્તિ, પ્રાણી કે ઘટનાઓના સમૂહને તેના સામાન્ય લક્ષણો કે ગુણધર્મને આધારે રજૂ કરી શકાય, તેવી રીતે વર્ગીકૃત કરી નામ આપવું કે લેબલ લગાવવું તેને મનોવિજ્ઞાનમાં પ્રયત્ન, સંકલ્પના અથવા ખ્યાલ કહેવામાં આવે। જ્યારે આપણે કોઈ પરિચિત અથવા અપરિચિત વસ્તુ કે ઘટનાને જોઈએ છીએ ત્યારે આપણે તે વસ્તુ કે ઘટનાના લક્ષણો શોધી તેની સરખામણી અગાઉથી અસ્તિત્વ ધરાવતી વસ્તુઓ કે ઘટનાઓના લક્ષણો સાથે કરી અને ઓળખાવવાનો પ્રયાસ કરીએ છીએ। દાખલા તરીકે, જ્યારે આપણે સફરજનને જોઈએ છીએ તો તેને ફળના રૂપમાં, ટેબલને જોઈએ છીએ તો ફર્નિચરના રૂપમાં, અને જ્યારે આપણે એક કૂતરાને જોઈએ છીએ ત્યારે આપણે પ્રાણીના સ્વરૂપમાં એને વર્ગીકૃત કરીએ છીએ। હવે સંકલ્પનાની વ્યાખ્યા જોઈએ। હુલ્સ, ઇગેત અને ડીચ 1980ની અંદર સંકલ્પનાની આવી વ્યાખ્યા કંઈક આપણને આપે છે। અમુક નિયમો અનુસાર લક્ષણોનું પરસ્પર મિલન કે ગોઠવણ એટલે સંકલ્પના। સંકલ્પના એટલે શું? તો કે અમુક નિયમો અનુસાર લક્ષણોનું પરસ્પર જોડાવવું અથવા તો એની ગોઠવણ, જેને સંકલ્પના કહી શકાય। સંકલ્પનાની હું તમને સાદી વ્યાખ્યા આપું ને તો સંકલ્પના એટલે વ્યાખ્યા। પછી સેન્ટ્રોક આપણે 2005ની અંદર કંઈક આવું કહે છે, સંકલ્પના એક માનસિક શ્રેણી છે જેના માધ્યમથી વસ્તુઓ, ઘટનાઓ અને વિશેષતાઓનું કોઈ નિયમ અંતર્ગત સમૂહીકરણ એટલે કે ગ્રુપિંગ, જ્યારે વસ્તુઓ, ઘટનાઓ, વિશેષતાઓ આ બધું જોડાય છે ને ત્યારે એની અંદર એક સંકલ્પના છે જે આપણા મગજની અંદર બને છે। ઉપર્યુક્ત વ્યાખ્યાઓનું વિશ્લેષણ કરતાં કહી શકાય કે કોઈ સંકલ્પના ત્યારે
बने जारे वस्तु व्यक्ति के प्राणी में अमुक लक्षणों हो। आ प्रकारना लक्षणों माटे बे बाबतो होवी जरूरी छे। प्रथम तो लक्षण एवं होवुं जोईए जेने अन्य लक्षणों थी अलग तारवी शकाय छे। आ बाबतने पृथक्करण कहेवामां आवे। बीजुं ए के जे ते लक्षण अने लक्षणनी विषमता दर्शावतुं होय। दाखला तरीके घास लीलुं छे, अहीं लीलुं होवानुं लक्षण तेने घासना अन्य लक्षणोथी अलग करे छे। साथे ज ते घासनो लीलो रंग अन्य रंगों करता जुदो एटले के विषम छे। संकल्पनानो बोध थवा माटे लक्षण उपरांत ए पण जरूरी छे के अमुक नियम द्वारा आवा लक्षणों परस्पर संबंधित एटले के जोड़ायेला होय। जेम के शरूआतना उदाहरण में तमे चार पग बे कान एक पूछड़ी अने भस्वू ए चार लक्षणों ने परस्पर जोड़ी अने एक संकल्पना बनावी कूतरो, बराबर छे। एटले के आपणे हवे कूतरा विषे ए विचारवानी जरूर नथी पड़ती डिटेल में कि एने चार पग छे, बे कान छे, पूछड़ी छे, बराबर के ई भसे छे। हवे आपणा मगज पर संकल्पना रेडी थई गई छे के आ छे ए प्राणी ने कूतरू कहेवाय। आ प्रकारना नियम ने संयोजक नियम कहेवामां आवे छे। संकल्पनानी उपयोगिता। संकल्पना द्वारा आपणे विचार करी शकीए छे, झड़पी अने असरकारक रीते प्रत्यायन एटले के वातचीत करी शकीए छे, तेमज जगतने व्यवस्थित रीते गोठवी शकीए छे। अहीं आपणे जोईशुं के कई रीते संकल्पना विचारणा माटे के समस्या उकेल माटे आपणने उपयोगी अने मददरूप साबित थाय छे। पहेलुं, संकल्पना वगर दरेक वस्तु के घटना एकबीजाथी साव अलग के अनोखी बनी जशे अने तेना विशे विचारणा करवी के सामान्यकरण करवुं शक्य बनशे नहीं। विचारणामां व्यक्तिए विभिन्न वस्तुओं के घटना वच्चे रहेली समानताने ओळखवानी होय छे। आवी समानताने कारणे आपणे वस्तुने एकबीजा साथे संबंधित करीए छीए के जोड़िए छीए। दाखला तरीके झाड़ा उल्टीना दर्दीने डॉक्टर कहे छे के प्रवाही पदार्थ खोराकमां वधु लेशो। अहीं प्रवाही पदार्थ विषेनी संकल्पना जो दर्दीमां स्पष्ट नहीं होय तो तेने मुश्केली थशे, बराबर। घणी वक्त आपणे पण फूड पॉइजनिंग वगैरे जेवुं थई जाय तो एना लीधे डॉक्टरो आપણે સલાહ આપે છે કે ખોરાકની અંદર હળવો ખોરાક લેવો, બને ત્યાં સુધી પ્રવાહી લેવું। તો પ્રવાહી તો ઘણું બધું છે, પ્રવાહીમાં કઈ બાબતો છે જે આપણી ઇમ્યુનિટીને વધારી શકે છે તો એ જ બાબતો આપણે લેવી જોઈએ। પણ આ જ સંકલ્પના જો મગજની અંદર સ્પષ્ટ નહીં હોય, આ ખ્યાલ જ મગજની અંદર સ્પષ્ટ નહીં હોય તો શું થશે? તબિયત સારી થવાને બદલે વધુ બગડી જશે। बीजू, संकल्पना आपने घणु बधु याद राखवामांथी मुक्ति आपे छे, जेने स्मृति में करकसरनो नियम पण कहेवामां आवे छे। दाखला तरीके आपणे पहेला वात करी के भाई कूतरो, तो कूतराने चार पग होय, बे कान होय, ए भसे छे, एने एक पूछड़ी छे। हवे आपणा मगजमां रेडी थई गयुं छे जेना कारणे आ बधी बाबतो जे एना पाछळनी छे ए आपणे विचारवानी जरूर रहेती नथी। त्यां शुं थई गई? करकसर थई गई, कि आपणे तरत ज खबर ज छे कि आ कूतरो कहेवाय। दाखला तरीके पक्षी, एक संकल्पना छे जेमां पक्षीना बधा ज सामान्य गुणो आवी जाय। आथी ज्यारे कोयलनुं वर्णन करवुं होय त्यारे पक्षीना सामान्य गुणोनी आपणे स्मृति घणी ज काम लागे छे। અહીં દરેક પક્ષીના સામાન્ય ગુણો અલગથી યાદ રાખવા પડતા નથી, માત્ર જે તે પક્ષીના વિશિષ્ટ ગુણો જ યાદ રાખવા પડે છે, બરાબર છે। કે ગુવળ છે તો ગુવળનું શરીર આવું છે, બાજ છે તો એની પાંખો આવી છે, એવા વિશિષ્ટ લક્ષણો જ આપણને યાદ રાખવા પડે છે જેને સ્મૃતિમાં કરકસર કહેવામાં આવે। ત્રીજું છે, એક વખત કોઈ વસ્તુ વ્યક્તિ કે પદાર્થની સંકલ્પના વિકસિત થઈ જવાથી તેના વિશે સતત શીખવાની જરૂર રહેતી નથી। ચોથું છે, સંકલ્પનાની ના કોઈ બનાવ કે ઘટના પ્રત્યે કયા પ્રકારની પ્રતિક્રિયા કરવી તે વિશે નિર્ણય લેવામાં આપણને મદદ કરે। દાખલા તરીકે ક્યાંક આગને જોઈ આપણને
તેનાથી દૂર ઊભા રહીએ છીએ, કારણ કે આગ વિશેની સંકલ્પના આપણા મગજની અંદર સ્પષ્ટ છે. આપણે જઈને આગમાં હાથ નથી નાખતા, કારણ કે આપણે ખબર છે કે આગથી આપણે દાઝી જશું. પાંચમું, સંકલ્પના આપણા જ્ઞાનને વ્યવસ્થિત અને સંગઠિત કરવામાં મદદ કરે છે, જેથી જ્યારે પણ આપણે આપણા જ્ઞાનનો ઉપયોગ કરવાની જરૂર પડે તો આપણે કોઈ નિર્ણય કે કાર્ય ઓછા સમય અને પ્રયત્નમાં કરી શકીએ છીએ. દાખલા તરીકે, જો તમે તમારા પુસ્તકો, નોટબુક, પેન પેન્સિલ, લંચ બોક્સ, ઓળખપત્ર, સાયકલની ચાવી વગેરે વ્યવસ્થિત અને નક્કી કરેલા સ્થાને દરરોજ મૂકતા હો, તો શાળાએ જતી વખતે તે વસ્તુઓ જલ્દીથી મેળવી શકાય છે. છઠ્ઠું, આપણી મૂર્ત અને સજીવ સંકલ્પનાઓ જેટલી વિકસિત હોય છે તેટલી જ સારી રીતે અમૂર્ત સંકલ્પનાઓ પણ વિકસે છે. પ્રેમ, સૌંદર્ય, ન્યાય, પ્રામાણિકતા, નૈતિકતા વગેરે અમૂર્ત સંકલ્પનાઓ છે. તેમજ આવી સંકલ્પનાઓના વિકાસને પરિણામે કોઈ વ્યક્તિના આવા પાસાઓ વિશે વિચારી શકીએ છીએ, તેમજ વ્યક્તિની સાચી ઓળખ કરી શકીએ છીએ. આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. ત્યારબાદ આગળ આપણે બીજા ટોપિક ભણીશું. તો આજ માટે મને રજા આપશો. નમસ્તે.